જ્યાં શ્રદ્ધા છે ત્યાં બધું જ છે. આજના આ વિડીયોમાં આપણે ગોગા બાપા ટુંડાલી ગામમાં કેવી રીતે આવ્યા અને તેમના પરચાની વાત કરીશું. નમસ્તે મિત્રો, ગુજરાતી અવનવું ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે આશરે ઘણા બધા વર્ષો પહેલાં. કાશીમાંથી જોગીની જમાત ઉપડી અને જમના પોનની ઝાડીમાં ઉતરી સતિયા બાવાએ ત્યાં મઠી બાંધી અને અઘોર તપ કર્યું. બાજુમાં ટુંડાલી કરીને નાનું સરખું ગામડું હતું. તેમાં અજાણા શાકના રબારીઓ વસવાટ કરતા હતા. આમાં રેવા ભલા નામનું રબારી વસતું હતું. રેવા ભલા જમનાપુરની ઝાડીમાં ઓઢો ચારવા ગયા અને ચારતા ચારતા બાવાની મઠીએ આવ્યા. બહારના જોગીએ આંખો ખોલીને ઓઢોને જોઈ જોગીએ રબારીને પરચો આપવાનું વિચાર્યું. જોગીએ રબારીને કહ્યું કે તમે મને દૂધ પીવડાવો અને એ પણ પેલી કુંવારી ઊંટનું. રેવા ભલાએ વિચાર કર્યો કે આ કોઈ જોગી નહીં પણ સત્પુરુષ લાગે છે, એના સિવાય કોઈ આવું માંગે નહીં. રેવા ભલાએ કુંવારી ઊંટને બોલાવી અને ડઘોલ લઈ દુહવા બેઠા. પહેલાં ચાર શેરો પાણી આવ્યું અને પછી દૂધની શેરો પડી. તે દિવસે રેવા ભલાએ બાળનાથ જોગીને કુંવારી હોડનું દૂધ પાયું અને એમ કરતાં કરતાં બંને પાકા ભાઈબંધ બની ગયા. દરરોજ સવારે ડઘોલું ભરીને રેવા ભલા આ જોગીની મઢીએ દૂધ પીવડાવવા આવે. એક દિવસ બાળનાથ જોગીએ કહ્યું કે કાલથી તમે દૂધ લઈને આવતા નહીં, મારી જાત્રાએ જવાનું છે. કદાચ મને મળવાનું મન થાય તો કાર્તક પૂનમના દિવસે મળવા આવજો. એમ કહી બાળનાથ જોગી ચાલી નીકળ્યા અને ફરતા ફરતા મુદેઠા આવ્યા અને ત્યાં તપ કર્યું. અત્યારે હાલ મુદેઠામાં બાળનાથ જોગી પૂજાય છે. આમ કરતા કરતા સમય વીતવા લાગ્યો. રેવા ભલાએ બાળનાથ જોગીને મળવાનો વિચાર કર્યો. રેવા ભલાએ દૂધનો કેડિયો ભર્યો અને લાકડીએ લટકાવી માર્ગે ચાલી નીકળ્યા. સિદ્ધપુર આવી બહુ ફર્યા પણ બાળનાથ જોગી ક્યાંય મળ્યા નહીં. રેવા ભલા થાકીને કુંવારિકાની પારે બેઠા. રાતના 12 વાગે ગંગા નદીમાં કુંવારિકાની શેરો આવી હતી. બાળનાથ જોગીએ પરચો આપવાનું વિચાર્યું, કારણ કે કાહવા અને ટુંડાલીનું નામ અમર રાખવાનું હતું. એવો વિચાર બાળનાથ જોગીએ કર્યો. બાળનાથ જોગીએ રેવા ભલાને કહ્યું, કાર્તક પૂનમના દિવસે સિદ્ધપુરમાં તારું અજાણાનું પાસેનું છોકરું અહીં મોકલજે. તે દિવસે રેવા ભલાને કાશીનાથનો બાપો પ્રસન્ન થયો. રેવા ભલાને ગોગુ ધૂણવા આવ્યા. ટુંડાલીના અજાણાના કરમ સારા તપી રહ્યા હતા એટલે ગોગાએ ટુંડાલીનું નામ અમર ગવડાવ્યું. આમ ટુંડાલીમાં બાપાના બેસણા છે, ત્યાં ગોગા બાપાની અમર શ્રદ્ધા છે. ટુંડાલી ગામમાં બાપાના દર્શન કરવા અનેક ભક્તો આવે છે. રવિવાર, મંગળવાર અને પૂનમના દિવસે વધારે ભક્તો જોવા મળે છે. તો આ હતી કહાણી ટુંડાલી ગામમાં ગોગા બાપાના ઇતિહાસની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય ગોગા જરૂર લખજો. જય ગોગા. તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.